दिवस दरमियान 190 तालुका में वरसाद थयो छे, जेमां 73 तालुका में अर्धा इंच थी पण वधारे वरसाद थयो छे। तापीना डोलवडमां सौथी वधु 3.5 इंच वरसाद थयो छे, ज्यारे विसावदरमां 3.25 इंच वरसाद नोंधायो छे। पेटलाद खीरगाममां 3 इंच थी वधारे वरसाद थयो छे, तो तारापुरमां 3 इंच वरसाद नोंधायो। राज्यना 31 तालुका एवा छे कि ज्यां 1 થી લઈને 2.5 इंच जेटलो वरसाद थयो छे। जामनगर जिला में सार्वत्रिक वरसाद थयो छे। जलासण गामनो चेकडेम जे छे ए तूटी गयो छे। चेकडेमना आ दृश्य में आपने बतावी रह्या छे, जेमा पाणी नीचाणवाळा विस्तारों में फरी वळ्या छे। चेकडेम तूटवाथी खेतरों में पाक ने पण नुकसान थशे, कारण के आ चेकडेमना पाणी आसपासना विस्तारों अने खेतरों में फरी वळ्या छे। हवे बात साबरकांठानी। साबरकांठामां वरसादी पाणीमां एक कार फसाई गई हती। आ तस्वीर आवी रही छे हिम्मतनगरना मोतीपुरा विस्तारथी। कारमां सवार 4 लोकोने बहार काढवामां आव्या। 6 लेन रोड माटेना खोदकाममां पाणी भरायुं हतुं। वरसादी पाणीनो निकाल नहीं थवाथी स्थानिकोमां भारे रोष छे। स्थानिकोए कारने पाणीमांथी बहार काढी हती। વાત ભરૂચની। ભરૂચમાં નર્મદા નદીમાં જેસીબી મશીન ફસાઈ ગયું। ઝઘડિયાના ટોથીદરા ગામ નજીકની આ ઘટના છે। નદીમાં ભરતીને કારણે જળસ્તરમાં વધારો થયો છે। ઓપરેટર સાથે જેસીબી મશીન પણ તણાઈ ગયું। અન્ય બોટની મદદથી જેસીબી ચાલકને બચાવી લેવામાં આવ્યો છે। આગામી 24 કલાક રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે। खास करीने दक्षिण गुजरात में आगामी 5 दिवस भारी वरसाद की आगाही छे। राज्य में आगामी 24 कलाक भारी थी अति भारी वरसाद की आगाही हवामान विभागे व्यक्त करी छे। 5 दिवस की करवामां आवेली आगाही में दक्षिण गुजरात में भारी थी अति भारी वरसाद पड़ी शके छे, तो उत्तर गुजरात ना केटलाक विस्तार तेमज सौराष्ट्र ना केटलाक दरियाकांठा विस्तार में भारे वरसाद की आगाही व्यक्त कराई छे। जैसे आपका महिसागर में भी अति भारी बारिश होने का संभावना है। सूरत, बड़ौदा, ये सारे जगह में भारी बारिश होने का संभावना है। दाहोद, पंचमहल, देन महिसागर, अरावली में भी भारी बारिश, इवन साबरकांठा में भी भारी बारिश होने का संभावना है। अहमदाबाद, गांधीनगर डिस्ट्रिक्ट में भी कहीं एक जगह में भारी बारिश होने का भी रूल आउट नहीं है। सौराष्ट्र कच्छ में जैसे जामनगर, राजकोट, मोरबी में हैवी टू वेरी हैवी रेन होने का संभावना है। और भारी बारिश होगा जूनागढ़, गिर सोमनाथ, अमरेली, पोरबंदर, कच्छ में भी कहीं कहीं जगह में भारी बारिश हो सकता है। बंगाल की खाड़ी में सर्जायेला वधु एक लो प्रेशर ने पगले दक्षिण गुजरात में 28 जुलाई आसपास भारे वरसाद थवानी वकी छे। माछीमारों ने 5 दिवस दरियो न खेड़वा पण सूचना अपाई। दरिया में भारे करंट रहेवानी शक्यता छे। अभी एक लो प्रेशर एरिया नॉर्थ वेस्ट बे ऑफ बंगाल में 28 जुलाई को बनने का संभावना है। उसका भी असर थोड़ा सा साउथ गुजरात में रहेगा, इसलिए डे 5 के लिए हमने हेवी रेनफॉल वार्निंग भी दिया है। हाल राज्य में सार्वत्रिक मेघमहर थी रही है, तेवामां भारे वरसाद की आगाही थी खेडूतों में खुशी की लहर है। वावणी थई गई छे, सारा वरसादनी आशा छे, त्यारे हवामान विभागनी आगाही मुजब काचू सोनू वरसे तेवी आशा छे। विभू पटेल, न्यूज 18 गुजराती, अमदावाद। राज्यमां फरी एक वखत जामेलो वरसादी माहौल खरीफ सीजन माटे वरदान रूप छे। सीजननो सरेराश वरसाद हवे 32.58% सुधी पहोंची गयो छे, तो जळाशयोमां पण नवा नीरથી ઉભરાઈ રહ્યા છે। રાજ્યમાં શરૂ થયેલી સાર્વત્રિક મેઘમહેરથી ધરતીપુત્રોમાં ખુશીની લહેર છે। હવે સીઝનનો સરેરાશ 2 ઇંચથી ઓછો વરસાદ થયો હોય તેવા માત્ર 2 તાલુકા છે।
सरेराश राज्य में सीजनों 32.58% वरसाद थयो छे, जेमा झोन प्रमाणे बात करिए तो दक्षिण गुजरात में सौथी वधु 35.19%, सौराष्ट्र में 31.89%, कच्छ में 30.25%, मध्य गुजरात में 30.8% अने उत्तर गुजरात में 28.16% वरसाद नोंधायो छे। जिल्ला प्रमाणे नजर करिए तो बोटाद में सौथी वधु 43.37%, नवसारी में 40.59%, पाटण में 40.54%, सूरत में 38.84%, द्वारका में 38.49%, आणंद में 38.27%, वलसाड में 37.89%, और नर्मदा में 37.35% वरसाद नोंधायो छे। राज्य में हवे अरवली एकमात्र तालुको छे ज्यां 20% पण ओछो वरसाद थयो छे। सार्वत्रिक वरसादना कारणे धीमे धीमे जलाशयोना जलस्तरमां वधारो नोंधायो। उत्तर गुजरातना 15 डेममां हाल 23.17% पाणी छे। मध्य गुजरातना कुल 17 डेममां 39.22% पाणी छे। दक्षिण गुजरातना 13 डेममां 50.87% पाणी छे। कच्छना 20 डेममां 24.43%, तो सौराष्ट्रना 141 डेममां 39.84% पाणी छे। सरदार सरोवर डेममां हाल 46.8% पाणी छे। राज्यना 207 डेमनी एकंदरे वात करिए तो 9 डेममां 90%થી વધુ પાણી છે, 6 ડેમમાં 80-90% પાણી છે, 8 ડેમમાં 70-80% પાણી છે, 28 ડેમમાં 50-70% પાણી છે, જ્યારે કે 60 ડેમમાં 25-50% પાણી છે, જ્યારે 96 ડેમમાં 25%થી ઓછું પાણી છે। હાલ રાજ્યમાં સારી મેઘમહેર છે, જો કે હજુ પણ રાજ્યમાં અગાઉના વર્ષોની તુલનામાં 38% ઓછો વરસાદ વરસ્યો છે। ब्यूरो रिपोर्ट न्यूज 18 गुजराती। जूनागढ़ जिला में खरीफ सीजन नो जीवन दान मरता खेडूतों में खुशी की लहर है। जिला में सार्वत्रिक वरसाद थी हवे आंतरपाक वावेतर आयोजन शुरू थयु छे। साथ ही खरीफ सीजन में आ वक्त जूनागढ़ खेडूतों में नवो ट्रेंड जोवा मळ्यो। जूनागढ़ जिल्लाना तमाम तालुकामां अषाढ़ी माहौल छवाता मगफळी अने कपासना पाकने नवजीवन मळ्युं छे। वावणी बाद वरसाद खेंचाता खेडूतोने खातर बियारण अने दवानो खर्च माथे पड़वानी आशंका हती, जे मेघराजाए दूर करी छे। अत्यारे कुदरते मेहरबान थईने वरसाद थई गयो छे फर्स्ट क्लास, હવે કઈ વાંધો આવે એવું લાગતું નથી। વરસાદ મોડો થયો તો કપાસને મોટું નુકસાન થાત, પણ અત્યારે કોઈ જાતનું વાંધો આવે એવું લાગતું નથી। જિલ્લામાં વર્ષોથી મગફળી અને કપાસનું બહોળા પ્રમાણમાં વાવેતર થાય છે, જો કે આ વર્ષે ખેડૂતો સોયાબીનની ખેતી તરફ વળ્યા છે। જિલ્લામાં 3,24,000 હેક્ટરમાં કુલ ખરીફ વાવેતર થયું છે, જેમાંથી 2,23,900 હેક્ટરમાં મગફળી, જ્યારે 50,400 હેક્ટરમાં સોયાબીનનું વાવેતર થયું છે, 32,545 હેક્ટરમાં કપાસ, 4,515 હેક્ટરમાં શાકભાજી અને 10,143 હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર થયું છે। જૂનાગઢ જિલ્લાની અંદર મુખ્યત્વે વાત કરીએ તો મગફળી અને કપાસ પાકનું વાવેતર કરવામાં આવેલ છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ ખેડૂતોએ નવો પાક તરફ નવી દિશાની અંદર વરેલા છે। ચાલુ વર્ષે જૂનાગઢ જિલ્લાની અંદર સોયાબીનનું લગભગ 50,000 હેક્ટરની અંદર સોયાબીનનું વાવેતર કરવામાં આવેલ છે। અમદાવાદમાં અનેક રસ્તા બિસ્માર હાલતમાં છે, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી સહન કરવી પડી રહી છે। આ દ્રશ્યો કોઈ ખેતર કે અંતરિયાળ વિસ્તારના નથી, પરંતુ સ્માર્ટ સિટી અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારના છે। ચોમાસું આવતા દર વર્ષની જેમ અમદાવાદનું લીંપણ તંત્ર ખુલ્લું પડી ગયું। ઉબડખાબડ રસ્તા પર વાહન કેમ ચલાવવું એ વર્ષોની મહેનત બાદ નગરપાલિકાએ શીખવી દીધું। હવે કાદવ કિચડમાં ડ્રાઇવિંગ કેવી રીતે કરવું તે શીખવાનો અવસર આપ્યો। છેલ્લા 6 મહિનાથી વસ્ત્રાલના ઓમ સર્કલ નજીક પાણીની પાઇપલાઇન નાખવા રોડ ખોદી નંખાયો, ત્યારબાદ અહીં રોડ બનાવવાની કોઈ તસ્દી નથી લેવાઈ, પરિણામે આસપાસ રહેતા અનેક શહેરીજનો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે। પોણા 2 મહિનાથી ખરાબ છે આ રસ્તો, કેટલાય મેં પડ કરીશું બોલ માં આવ્યો ને, એક ગારો હતો તે લપસીજી તેમ પડી તા કમરમાં વાજુ। દ્રશ્યો જ કહી રહ્યા છે કે અહીંથી વાહન લઈને નીકળવું કેટલું જોખમી છે। સિનિયર સિટીઝન, સગર્ભા અને બાળકો વધુ હાલાકી વેઠી રહ્યા છે। તંત્રને રજૂઆત પણ કરાઈ, પરંતુ કોઈ ઉકેલ ના આવ્યો। માં અમે અરજી આપેલી છે, તો એમણે કીધેલું કે 7-8 મહિના સુધી કે રોડ બની જશે, પણ હજુ સુધી કોઈ આવતું નહીં। બરાબર, ખાલી કે માટી પુરાઈ નાખો તો ખાલી એ લોકો આવે, ટ્રેક્ટર ડમ્પર લઈ જાય છે,
કલી સાફ કરીને જતા રહે એટલે પાછું કાદવ તો થઈ જ જાય. મ્યુનિસિપાલિટી વાળા દેખરેખ તો રાખવી જોઈએ. મ્યુનિસિપાલિટી ટેક્સ લે છે, દરેક મકાનનો ટેક્સ લે છે, રોડ ટેક્સ લે છે, પાણી ટેક્સ લે છે, તો મ્યુનિસિપાલિટી વાળાને બી દરકાર તો રાખવી જોઈએ ને. આજે કેટલા માણસો આનો ભોગ બને છે. પ્રી મોન્સૂન કામગીરીનું અણધળ આયોજન આવી સમસ્યા માટે જવાબદાર છે. બની શકે કે આટલા મોટા શહેરનો વહીવટ કરતા અધિકારીઓ સત્તાધીશોનું ધ્યાન અત્યાર સુધી આવી સમસ્યા પર ન પહોંચ્યું હોય, પરંતુ આ અહેવાલ જોયા બાદ સમસ્યાનું સમાધાન આવે જરૂરી છે. દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. રાજ્યની શાળાઓમાં હવે ધોરણ 9-12 સુધીના વર્ગો તથા કોલેજનું શિક્ષણ કાર્ય ઓફલાઈન પણ શરૂ થઈ ગયું છે. આગામી ટૂંક સમયમાં જ સરકાર પ્રાથમિક શાળાઓ ખોલવાની પણ વિચારણા કરી રહી છે. આ દ્રશ્યો ધોરણ 9-11ની શાળાઓના છે, જ્યાં સોમવારથી ફરી એક વખત ઓફલાઈન શિક્ષણના થયા શ્રી ગણેશ. કોરોનાની ગાઈડલાઈન સાથે બાળકોને શાળામાં પ્રવેશ અપાયો. સોશિયલ ડિસ્ટન્સ જળવાય તે રીતે 50% ક્ષમતા સાથે બેસવાની વ્યવસ્થા ગોઠવાઈ. 29 દિવસ બાદ શાળાએ પહોંચેલા વિદ્યાર્થીઓ પણ ઉત્સુક જોવા મળ્યા. ઓનલાઈનમાં એને ખબર નથી પડતી એટલી, હવે ઓફલાઈન જ્યારે શરૂ થયું છે ને એમાં વધારે ખબર પડશે. ટીચરની સામે આપણે હોઈશું, પછી કોઈ ડાઉટ હશે એને સોલ્વ બી કરી શકે ટીચર આપણી સાથે, મતલબ એને સારી રીતે સમજાવે આપણને. નાસ્તો સાથે જે છે એ ન કરવા બેસે, આ તમામ પ્રકારના નિયમો જે છે એનું પાલન થાય અને એકબીજાના સંપર્કમાં વિદ્યાર્થીઓ ખાસ ન આવે તે બાબતનું જે છે એ તકેદારી રાખવામાં આવી છે. સ્ટાફને ટીચરોને કહી દો કે જે વિદ્યાર્થીઓ કદાચ કોઈ કારણસર નથી આવતા અથવા વાલીને ડર છે, તો એવા ભલે 2-3% હોય તો એમના માટે અમે ઓનલાઈન શિક્ષણ પણ સાથે સાથે ચાલુ રાખીશું. રાજ્યમાં અગાઉ 15 જુલાઈથી ધોરણ 12 અને કોલેજના વર્ગો પણ 50% ક્ષમતા સાથે શરૂ કરાયા છે. આગામી ટૂંક સમયમાં જ પ્રાથમિક શાળાના વર્ગો પણ શરૂ કરવા અંગે સરકાર વિચારી રહી છે. બીજી તરફ વાલીઓ પ્રાથમિક શાળાના બાળકોને શાળાએ મોકલવા હજુ તૈયાર નથી. હવે પછી આ જ પ્રકારે કોર કમિટીમાં ચર્ચા કરીને તબક્કાવાર બાકીના વર્ગોનું શિક્ષણ કાર્ય પણ અમે ચાલુ કરીશું. તમે ચાલુ કરશો ને એના મહિના 2 મહિના પછી કેસ વધી ગયા. બીજું તમે વાત કરી કે બાળકોના વેક્સિનેશન તો છે નહીં, 18 વર્ષ ઉપરના છે, બરોબર? તો બાળકો માટે શું શું સેફટી છે? રાજ્યમાં બીજી લહેર આવતા 19 માર્ચથી ઓફલાઈન શિક્ષણ બંધ હતું, જોકે કેસમાં ઘટાડો થતાં હવે ધીમે ધીમે બધું પાટા પર ચડી રહ્યું છે. સુરતથી કીર્તેશ પટેલ અને વડોદરાથી અંકિત ગોંજીકર સાથે અમદાવાદથી સંજય ટાંગ, ન્યૂઝ 18 ગુજરાતી. તો આગળ વધુ કેટલાક અહેવાલો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વેલકમ બેક. સોમનાથ મહાદેવ વધુ એક કીર્તિમાન સ્થાપવા જઈ રહ્યું છે. રેકોર્ડ બ્રેક ઓનલાઈન દર્શનાર્થીઓની બાબતમાં ટૂંક સમયમાં જ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સોમનાથ મંદિરનો પણ સમાવેશ થઈ શકે છે. કરોડો હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એટલે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ. બારેમાં સોમનાથ મહાદેવના દર્શને કરોડો શ્રદ્ધાળુઓ ઉમટે છે. છેલ્લા 1.5 વર્ષમાં મોટાભાગનો સમય દર્શનાર્થીઓ સોમનાથમાં આવીને દર્શન નહોતા કરી શક્યા, પરંતુ તેમ છતાં મંદિર ટ્રસ્ટ તરફથી કરાયેલી ખાસ વ્યવસ્થાના કારણે ભાવિક ભક્તોએ ઓનલાઈન સોમનાથ મહાદેવના દર્શનનો લ્હાવો લીધો. છેલ્લા 1 જ મહિનામાં 47થી વધુ દેશના 6.5 કરોડ ભક્તોએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા, જેને લઈને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ઓનલાઈન દર્શન ઉપરાંત 1 જુલાઈથી 20 જુલાઈ સુધીમાં 2.5 લાખથી વધુ દર્શનાર્થીઓએ મંદિરમાં આવીને દર્શન કર્યા. આપણે 6.5 કરોડ જેવું રીત પહોંચી હોવાથી આપણે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બુકમાં નામ નોંધવા માટે પ્રક્રિયા ચાલી રહી છે. બીજી લહેર બાદ ગઈ 11 જૂનથી સોમનાથ મંદિરના દ્વાર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવ્યા છે અને દર્શનાર્થીઓ રૂબરૂ આવીને દર્શન કરી રહ્યા છે. દિનેશ સોલંકી, ન્યૂઝ 18 ગુજરાતી, સોમનાથ. રાજ્યમાં કોરોનાની ગતિ ધીમે ધીમે મંદ પડી રહી છે. રાજ્યમાં નવા 31 કેસ આવ્યા, જ્યારે 49 રિકવર થયા. એક પણ મોત નથી થયું. 22 જિલ્લામાં નવો એક પણ કેસ નહીં. 5 જિલ્લામાં 1-1 નવો કેસ આવ્યો છે. અમદાવાદમાં 9, સુરતમાં 5, વડોદરામાં 5, જામનગર 3, દાહોદમાં 2, જૂનાગઢમાં 2 કેસ આવ્યા. સોમવારે રસીના 1,75,971 ડોઝ અપાયા. કુલ 3,18,06,252 ડોઝ અપાયા. દૈનિક નોંધાતા કેસની સંખ્યામાં ઘટાડો થતાં જ રાજ્યમાં એક્ટિવ કેસની સંખ્યા પણ ઘટી રહી છે. રાજ્યમાં હવે 312 એક્ટિવ કેસ છે. 21 જિલ્લામાં 5 કે તેનાથી ઓછા એક્ટિવ કેસ છે.
અમદાવાદમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. શહેરના લો ગાર્ડન પર એનસીસી હેડક્વાર્ટર પર શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયું હતું. સાથે જ જવાનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયો હતો. આ કેમ્પમાં 500 એનસીસી કેડેટ્સે સ્વૈચ્છિક રક્તદાન કર્યું તો ભૂપેન્દ્રસિંહે પણ યુદ્ધના દિવસોને યાદ કરી વીર જવાનોના બલિદાનને સલામી આપી. આ પ્રસંગે તેમણે એનસીસી કેડેટ્સે તૈયાર કરેલા હાથ બનાવટના 30,000 શુભેચ્છા કાર્ડને રવાના કર્યા હતા. આ કાર્ડ્સ સરહદ પર તૈનાત જવાનોને મોકલાયા હતા. તો કારગિલ વિજય દિવસની ઉજવણી નિમિત્તે અમદાવાદના લો ગાર્ડન પાસે આ આયોજન કરવામાં આવ્યું હતું. જવાનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા અને જવાનોના શૂરવીર્યા અને જવાનોની જે વીરતા છે તેને યાદ કરી. શ્રદ્ધાંજલિ કે તોર પર પૂરે ગુજરાત મેં 5 જગહ પર અમદાવાદ, વડોદરા, રાજકોટ, જામનગર ઓર વીવીનગર મેં 500 એનસીસી કેડેટ્સ, વોલેન્ટિયર કેડેટ્સ બ્લડ ડોનેટ કર રહે હૈ. તો ન્યૂઝ રાઉન્ડઅપમાં અત્યારે આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. નમસ્કાર.